મહાકાળી માતનો જય હો, પતઈ રાજાનો જય હો. હે પાવાના ડુંગરમાં વિરાજમાન મારી આદ્ય શક્તિ જગદંબા, માં કાળકા, અસુરોને દૈત્યોને સહારનારી ને ભક્તોના દુખડા હરનારી, પાવાની પટરાણી કાળી મહાકાળી, હે મારી કુળદેવી કાળકા, તમોને તમારો છોરુડો ચાપાને રાજવી પાવાનો ધણી નમન કરે છે. માવડી, બસ તારું જ નામ હૈયેને ઓઠે છે. માં, રોજ રાજમહેલના ઝરૂખેથી પાવાના ડુંગરના તમારી ધજાના દર્શન કરું છું. માં, તમારી કૃપા અપરંપાર છે. માં, હરદમ તારા બાલુડાના રખોપા કરજે. માં, હે મારી કુળદેવી કાળી મહાકાળીનો જય હો, જય હો. માં, દીકરા પતઈ રાજા, પાવાના ધણી ચાંપાનેરના રાજવી, તારી ભક્તિથી હું કાળી મહાકાળી પ્રસન્ન થઈ છું. માંગી લે મારા દીકરા, માંગી લે. અરે મારી માવડી, મારી પાવાની દેવી, માં કાળકા, માં, હું તમને કા જોઈ ના શકું? માં, મને પ્રત્યક્ષ દર્શન આપો. માં કાળી મહાકાળી, મને રૂબરૂ દર્શન આપો, મને રૂબરૂ દર્શન આપો. બસ મને એટલી જ આકાશના છે. માં, દીકરા, જરૂર તને દર્શન આપીશ, પણ તારી ભક્તિ પાકવા દે. ધીરજ ધર મારા દીકરા, ધીરજ ધર. હે મારી માવડી ખપ્પર જોગણી, મારી ભક્તિમાં હજુ શું ખામી છે? માં, હે બસ તારા દર્શનની ઝાંકી થાય, એ જ મારી મનની ઈચ્છા. દીકરા, તારા મનની ઈચ્છા પૂરી તો કરું. દીકરા, તારી સામે પ્રગટ તો થાવ, પણ રાજવી, તું મને ઓળખી તો શકીશ ને? કેમ ના ઓળખું મારી કુળદેવી? તારો દીકરો છું ને. તારો દીકરો માને ના ઓળખી શકે તેવું બને? હે માં, હું પાવાનો ધણી, હે કલ્યાણી દયાળી દેવી માં કાળી, અરે તમને તો હું પલવારમાં ઓળખી જાઉં. માં, મને ના ઓળખી શક્યો તો પાવાના ધણી? બસ માં, બસ મને પ્રત્યક્ષ દર્શન આપો. માં, મારી મહાકાળી ખપ્પર જોગણી કાળકા, માં મને દર્શન આપો, નહીતર હું અન્ય જળનો ત્યાગ કરીશ. માં, હું અન્ય જળનો ત્યાગ કરીશ. દીકરા, જીદ છોડી દે. માં, પાર કા કરવા હોય તો પાર કા કરી જો, પણ પ્રત્યક્ષ મારા મહેલમાં કંકુ પગલા કરી મને પ્રત્યક્ષ દર્શન આપો. મારી માં, મારી કાળી મહાકાળી માં, મને દર્શન આપો, મને દર્શન આપો. માં, ભલે રાજન, હું તને યોગ્ય સમયે પ્રત્યક્ષ દર્શન આપીશ, પણ જોજે હો રાજન, તું મને ઓળખી તો શકીશ ને? હા માં, હા મારી દયાળી દેવી, હા. જોજે હો, તારી માં કાળકાને ઓળખવામાં ભૂલ ના ખાતો. ચાંપાને નરેશ, યાદ રાખજે મારા વચન અને વરદાનને મારા દીકરા. હા માં, હા મારી પાવાગઢ વાળી મહાકાળી, બસ તારા ચોરુડાને પ્રત્યક્ષ દર્શન આપો. માં, જય હો કાળી મહાકાળી માતનો જય જય હો. તથાસ્તુ. ગરબે રમવા હે આવજો રે લો. એ પતઈ રાજા ગરબૈયા રે બોલાવો, એ ચીણી મેલો એ ચારિયા રે લો. પતઈ રાજા ગરબૈયા રે બોલાવો, એ ચીણી મેલો એ ચારિયા રે લો. જીએ રમે રમે
વાહ વાહ, આવી રૂપ સુંદરી મારા ચાપાને રાજમાં. વાહ રૂપ સુંદરી વાહ, આ રૂપ સુંદરીને જોઈને હૈયે શેડો પડે તેવું રૂપ. ઓહો, ભગવાને નવરા દિવસે રૂપનું પૂતળું કરીને જીવાત્મા રૂપે પૃથ્વી પર મોકલ્યું. આહાહાહા, વારી જાઓ સુંદરી, તારા ઉપર વારી જાઓ. આવું રૂપ તો ચાપાને રાજમહેલમાં જ સોંપે. આ સુંદરીનો મારે પીછો કરવો પડશે. બસ જલ્દી માવડીના ગરબા પૂરા થાય પછી વાત. વાહ સુંદરી વાહ. ભવાની રમે હે કાળકા રેલો. હે રમે રમે રાજાની હોર રોણી, ભવાની રમે હે કાળકા રેલો. હે પતઈ રાજા રાજા રે, પતઈ રાજા રાજા. તો ભી જા રૂપ સુંદરી. હું ચાપાને નરેશ પતઈ રાજા. બાળો સાંભળો રૂપ સુંદરી, હું તમારા રૂપથી પાગલ થયો છું. રાજન, સુંદરી કહો તો ખરા, આ રૂપનું નગર કયું? ચાંપાને નરેશ, જોજે હો મર્યાદા ભંગ થાય છે. રાજવી છે, જરા ઓળખીને વાત કર. સુંદરી ઓળખી લીધું તારું આ રૂપ. તારું લાવડિયું, તારા જાજરનો ચણકાર. બસ બસ હવે તો તને પામવાની જ ઓળખાણ બાકી છે. રાજન, બસ હો. અરે તું તો પ્રજાવસ્તી રાજવી, માત્ર શક્તિનો પૂજારી. તારા જેવા ધર્માન્વી રાજા એક અજાણી યુવતી પર. તમે આવ્યા ત્યારે અજાણ્યા હતા, હવે નહીં. હવે તો આપણે એકબીજાના ભવોભવના બંધનમાં બંધાઈ જઈશું. હું તમને મારી રાણી, પતરાણી, મહારાણી બનાવીશ સુંદરી. બસ રાજવી, હવે તું હટ વટાવી રહ્યો છે. નક્કી તારું પતન થશે. પતઈ રાજા, હજી તું પાછો વળી જા. મને મારા માર્ગે જવા દે. પણ સુંદરી તમને કેમ જવા દઉં? તો પાવાના નગરી મોહમાયાથી બહાર નીકળી તારી અંતરચક્ષુથી ઓળખતા શીખ કે હું કોણ. તમે તો મારી રાણી, ચાપાનેર નરેશની પતઈ રાજાની પતરાણી. બોલો, બરાબર ઓળખી ગયો ને દેવી? બસ રાજવી, બધું ભૂલી ગયો? તારી માવડીને પણ તું ભૂલી ગયો? તમારું આવું રૂપ જોઈને બધું ભૂલી ગયો છું સુંદરી. આવું રૂપ તો ઇન્દ્ર રાજાના દરબારમાં જોવા મળે, પણ આ રૂપ તો પૃથ્વી ઉપર પ્રગટ્યું. રાજવી, પૃથ્વી ઉપર પ્રાગટ્ય તો કર્યું, પણ તું તો વચન વરદાનને બધુંય ભૂલી ગયો. અહંકારી અભિમાની રૂપના પૂજારી પતઈ રાજા, નક્કી તારું પતન થશે. જે થાવું હોય તે થાય, પણ આ રૂપ તો મારા રાજમહેલમાં જ શોભે સુંદરી. બસ રાજન, હવે એક શબ્દ પણ બોલ્યો તો તારો. ભલે સુંદરી, ચૂપ થઈ જઈશ બસ. પણ આમ નજીક તો આવો રૂપ સુંદરી. ખબરદાર પાપચારી રાજન, તે મારી ચુંદડીનો છેડો જાલ્યો તો તને ભસ્મ કરી નાખીશ. રાજન, તું તારી માને ના ઓળખી શક્યો? પટ છે રાજન, તને પટ છે. અખિલ બ્રહ્માંડની આદ્ય શક્તિને તારી કુળદેવીને ના ઓળખી શક્યો રાજન?
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. મારે તમારી કોઈ વાત સાંભળવી નથી રૂપસુંદરી. તમે મારા હૈયામાં સમાઈ ગયા છો. હું ચાંપાનેર નરેશ તમોને પતરાણી બનાવીશ. હું કોણ? પાવાનો ધણી પતઈ રાજા. લે આ પકડો તારો સુંદરીનો છેડો. હું કોણ? કાળી, મહાકાળી, પાવાવાળી, પાવાના ડુંગરાની દેવી, વિકરાળી દેવી કાળકા. રાજન, તને ના પાડી હતી ને, રહેવા દે, પ્રત્યક્ષ દર્શન કરવાનું રહેવા દે. પણ તું જીદે ભરાણો એટલે પ્રત્યક્ષ દર્શન આપવા આવી. પણ તું તો મને ઓળખી ના શક્યો ને. ફટ છે તને, તે તારી મા ઉપર ક્રુદષ્ટિ કરી. હું ધારું ને તો પલવારમાં મારી નાખું. પણ ના ના માં, મારી કુળદેવી, મારી કાળકા, મારી મહાકાળી, માવડી. અરે માં દયા કરો દેવી, દયાળી દેવા કરો. અરે માફ કરો દયાળી દેવી, મને માફ કરો. મામા હું તો ભાન ભૂલી ગયો, મોહમાં ડૂબી ગયો. રાજન, તું તો કહેતો હતો ને પ્રત્યક્ષ દર્શન આપો તો હું પલવારમાં ઓળખી જઈશ. પણ તું તો આ માવડી. હા હે કાળીને કલ્યાણી દેવી, હું તો રૂપમાં ભાન ભૂલ્યો. સાચું ખોટું કઈ ના જાણી શક્યો. માં તારા છોરુડાને ભૂલને માફ કરી દે. માફ કરી દે. માફ કરું? તારા જેવા લપટ અને હુપત્તીને માફ કરું? હે પતઈ રાજા, તને પાટું મારીને પૃથ્વીમાં ધરવી જોવો જોઈએ. પણ અરે માં, તું તો ભક્તો પર કલ્યાણ કરનારી માવડી કાળકા છો. માં, મેં તમારી ભક્તિ કરી છે. મારા અવગુણથી ચિત્ત ના કરો. મારો ગુનો માફ કરી દો. મોહ માયામાં ડૂબી ગયો ત્યારે તારી માવડી યાદ ના આવી અને હવે તું માફી માંગવા આવ્યો છે. શરમ નથી આવતી તને પતઈ રાજા? હું કોણ? કાળી, મહાકાળી. હે મારી કાળી મહાકાળી માં. અરે માં, તમારી લીલાને તો દેવતાઓ ઋષિ મુનિઓ પણ નથી જાણી શક્યા. ત્યારે હું તો પૃથ્વી લોકનો મલક જીવ, પામર માણસ. અરે હું ક્યાંથી તમારી લીલાને જાણી શકું? હે મારી દેવી દયાળી, દયા કરો. કાળકામાં દયા કરો. મારી માવડી, માં કાળકા, દયા કરો. હે પતઈ રાજા, હું તને મારતી તો નથી, પણ હું તને શ્રાપ આપું છું. પતઈ રાજા, તારું પતન થશે. તારા પાપે તારું ચાંપાનેર રાજ લૂંટાઈ જશે. ચાંપાનેરનો નવો રાજવી આવશે. તું તો નરકનો અધિકારી થઈશ. હું કોણ? કાળી, મહાકાળી, પાવાવાળી. અરે માં, દયા કરો. મને શ્રાપ માંથી મુક્તિ આપો. અરે મારી દેવી કાળકા, મને શ્રાપ માંથી મુક્તિ આપો. રાજન, મારો શ્રાપ મિથ્યા ન જાય. પણ સાંભળ હે પતઈ રાજા, જ્યાં સુધી પાવાના ડુંગરે મારી કાળી મહાકાળીની ધજા ફરકશે ત્યાં સુધી તારું નામ અમર રહેશે અને લોકોમાં વગોવાઈશ. જય હો
તમારો જય જયકાર હો માં. તથાસ્તુ.